હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એક નવા સ્વાદમાં પાવભાજી, જે આનાથી પહેલાં કદાચ જ તમે આ રીતે ઘરે બનાવીને ખાધી હશે. ખાવામાં આ પાવભાજી થોડી ચટપટી અને સ્પાઇસી હોય છે, તો જેમને સ્પાઇસી ખાવાનું પસંદ હોય એમને તો આ રતલામી પાવભાજી ખૂબ જ પસંદ આવશે. એકદમ પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ટેસ્ટી રતલામી પાવભાજી બનાવીશું, જે બનાવવામાં એકદમ સરળ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં વેજીટેબલ્સ બાફવા માટે મેં ગેસ ઉપર એક કુકર મૂક્યું છે અને વેજીટેબલ્સમાં અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો ગ્રામમાં 60 ગ્રામનો એક બટાકો છોલીને નાના ટુકડામાં કાપીને લઈ લીધો છે. સાથે જ મેં એક નાની સાઇઝનું ગ્રામમાં 35થી 40 ગ્રામનું ટામેટું ઝીણું સમારીને લીધું છે. પોણા કપ જેટલું અહીંયા મેં કોબીસ લીધું છે ઝીણું સમારીને, જે ગ્રામમાં 50 ગ્રામ જેટલું છે. 10થી 12 અહીંયા મેં આ રીતના ફ્લાવરના ટુકડા લઈ લીધા છે. 1/3 કપ જેટલા મેં ગ્રામમાં 40 ગ્રામ જેટલા ફ્રેશ વટાણા લઈ લીધા છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે કુકરમાં એડ કરી દઈએ. બધું બરાબર ધોયા પછી જ મેં એડ કર્યું છે. હવે આપણે એની અંદર 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરીશું. પાણી એકદમ વધારે નથી ઉમેરવાનું અને બરાબર મિક્સ કરીને, ચમચીથી મિક્સ કરીને આપણે ઢાંકીને 2 થી 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બધું બાફી લઈશું. 3 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી કુકરને 5-7 મિનિટ મેં એની જાતે જ ઠંડુ થવા દીધું હતું. પછી ઢાંકણ ખોલ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો વેજીટેબલ્સ આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એક પાઉંભાજી મેશરની મદદથી પાણી સાથે જ બધા વેજીટેબલ્સને મેશ કરી લઈશું. વેજીટેબલ્સ આપણે બરાબર ધોઈને જ ઉમેર્યા હતા, તો જે પાણી છે એની સાથે જ આપણે આ રીતે એને મેશ કરી લેવાનું છે. તો અહીંયા એકદમ સરસ મેં એને મેશ કરી લીધું છે. એકદમ સ્મૂધ પેસ્ટ થઈ જાય એટલું પણ મેશ નથી કરવાનું, સહેજની જેવું અધકચરું રાખ્યું છે. હવે પાઉંભાજી બનાવવા માટે ગેસ ઉપર એક મોટું પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી તેલ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં બટર ઉમેરીશું. હવે આ બટરને આપણે બરાબર ઉગળવા દઈએ. બટર જ્યારે બરાબર ઉગળી જાય એટલે આપણે 1 ચમચી જેટલી એમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. 1 મિનિટ પેસ્ટને સાંતળ્યા પછી હવે આપણે એમાં એક મીડિયમ સાઇઝનો ઝીણો સમારેલો કાંદો ઉમેરી દઈશું. ટામેટા આપણે કાંદા ચડે પછી ઉમેરીશું. તો પહેલાં કાંદાને આપણે ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે સાંતળી લેવાના છે. તો સાથે જ આપણે એમાં થોડું મીઠું પણ ઉમેરી દઈએ, જેથી કાંદા આપણા જલ્દી ચડી જાય. કલર માટે એમાં 1 ટેબલ સ્પૂન જેટલું હું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરું છું અને તીખાસ માટે આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું, કારણ કે પછીથી આપણે રતલામી સેવ પણ ઉમેરીશું, એ પણ તીખી હોય છે. તો બરાબર મિક્સ કરીને 3 થી 4 મિનિટ ધીમા તાપે કાંદાને આપણે કૂક થવા દઈએ. 3 થી 4 મિનિટ પછી કાંદામાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે અને કાંદા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને ટામેટાને પણ આપણે થોડું સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈએ. ત્રણથી 4 મિનિટ સાંતળ્યા પછી તમે જોશો તો ટામેટા એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે અને એમાંથી બધું તેલ પણ અલગ થઈ ગયું છે. તો હવે એની અંદર આ સ્ટેજ ઉપર એમાં હું 10 રૂપિયાવાળું જે બાલાજીનું રતલામી સેવનું આખું પેકેટ આવે છે એ આખું એડ કરી દઉં છું. તમે કોઈ પણ બ્રાન્ડની રતલામી સેવ લઈ શકો છો. બરાબર મિક્સ કરીને હવે આ સેવને આપણે એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાની છે, કારણ કે સેવ એકદમ ક્રિસ્પી હોય છે. તો સોફ્ટ કરવા માટે આપણે થોડું એની અંદર પાણી પણ ઉમેરીશું. તો અહીંયા હું એમાં 1 કપ એટલે કે 200 ml જેટલું પાણી ઉમેરું છું અને પાણી જ્યાં સુધી ઉકળે નહીં ત્યાં સુધી ધીમા તાપે એને કૂક થવા દઈએ. પાણીમાં જ્યારે આ રીતે એક બોઇલ આવી જાય ત્યારે આપણે એની અંદર જે વેજીટેબલ્સ બાફીને મેશ કરીને રાખ્યા હતા એ બધા એડ કરી દઈએ. અહીંયા જે આટલી ક્વોન્ટિટી છે એ 2 વ્યક્તિના હિસાબથી છે, તો તમે તમારા ઘરના મેમ્બરના હિસાબથી ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. બરાબર મિક્સ કરીને હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો પાવભાજી મસાલો ઉમેરી દઈએ. 1 ચમચી આપણે એમાં કસૂરી મેથી ઉમેરી દઈશું. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે ઝીણા સમારેલા લીલા દાણા ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. તો જ્યાં સુધી એ કૂક થાય ત્યાં સાથે સાથે જ આપણે એને મેશરથી મેશ પણ કરતા રહેવાનું છે, જેથી જે સેવ છે એ એકદમ સરસ પ્રોપરલી આમાં મિક્સ થઈ જાય. તો એકદમ સરસ મેશ કરી લીધા પછી હવે 3-4 મિનિટ આપણે એને થવા દઈએ. 3 થી 4 મિનિટ કૂક કર્યા પછી એકવાર ફરીથી આપણે એને બરાબર મિક્સ કરી લઈએ અને મીઠું આની અંદર મને થોડું ઓછું લાગ્યું છે, તો થોડું મીઠું પણ આની અંદર હું એડ કરું છું. રતલામી સેવમાં પણ મીઠું હોય છે, તો ચાખ્યા પછી ઓછું લાગે તો જ તમારે એડ કરવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એની અંદર 1 ચમચી જેટલા લીલા ધાણા ફરીથી એડ કરી દઈએ. તો આપણી ટેસ્ટી સ્પાઇસી ચટપટી રતલામી પાઉંભાજી બનીને તૈયાર છે. એને આપણે સર્વ કરી લઈએ.
જો તમારે આની કન્સિસ્ટન્સી થોડી વધારે પતલી જોઈતી હોય તો પાણી થોડું ઉમેરીને તમે 2 થી 3 મિનિટ એને હજી પણ કૂક કરી શકો છો. પાઉં અને કાંદાના સલાડ સાથે હું આને સર્વ કરીશ. એકદમ યુનિક ટેસ્ટની આ પાઉંભાજી લાગે છે તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.